ददातीश्वदान्तिकम् वन्देऽहं श्रीगुरु श्रीयुधपदकमलं श्रीगुरुवैष्णवाञ्च श्रीरूपं साग्रजातं सगणरघुनाथान्वितं तं सजीवं सादेतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगणललिता श्रीशाखान्वितां च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमस्तुते तप्तकाञ्चन गौराङ्गी श्रीराधे रामेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामि नमस्ते सरस्वते गौरवाङ्गचारे निर्विशेष शून्यवादे आश्चात दिशधारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदा श्रीवाचार्य गौर हरे कृष्णा कृष्णा कृष्ण हरे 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 राम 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 हरे हरे। अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, भगवत गीता की जय, गुरुदेव की जय, श्री श्री राधे गोविंद की जय। हरे कृष्ण सर्व भक्तों ने हरे कृष्ण। हरे कृष्ण कृत्य प्रभु जी, धन्यवाद कृत्य। हरे कृष्ण सर्वे। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। दंडवत प्रणाम शशि माता जी। शिला प्रभुपाद की जय, श्री राधा गोविंद प्रणाम। हरे कृष्ण लक्ष्मीदास प्रभु जी, हरे कृष्ण अक्षय प्रभु जी, हरे कृष्ण दर्शना माता जी, हरे कृष्ण सर्वे ने। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। ओके, तो आज આપણે શરૂ કરશું। બહુ જ નાનો અધ્યાય છે, ફક્ત 20 શ્લોક છે। 12મો અધ્યાય ભક્તિ યોગમાં પણ ફક્ત 20 શ્લોક હતા, અને આ 15મો અધ્યાય જે આપણે આજે શરૂ કરવા જઈ રહ્યા છે, જેને પુરુષોત્તમ યોગ કહેવાય છે, એમાં પણ ફક્ત 20 શ્લોક છે। તો આપણે સૌથી જોઈએ કે 15મો અધ્યાય જે પૂર્ણ પુરુષોત્તમ યોગ અથવા પુરુષોત્તમ યોગ તરીકે કહેવાય છે, જેમાં 20 શ્લોક આવેલા છે। આપણે ગઈકાલે જે અધ્યાય આપણે 14મો અધ્યાય ગુણત્રય વિભાગ યોગ કમ્પ્લીટ કર્યો, એની સાથે કનેક્ટિંગ લિંક શું છે પહેલા આપણે એ જોઈએ। તો ગઈકાલે અધ્યાયના આપણને છેલ્લા શ્લોકમાં જ્યારે ભગવાન આપણને કહે છે કે અને હું જ એ નિરાકાર બ્રહ્મનો આશ્રય છું, એટલે કે જે લોકો ભગવાનને એક શક્તિ, ઉર્જા અથવા પ્રકાશના રૂપમાં સમજે છે, એની એ શક્તિની પાછળ શક્તિમાન તરીકે કોણ રહેલા છે? તો ભગવાન કહે છે હું જ એનો આશ્રય છું, એટલે મારા આધારે જ એ શક્તિ પણ રહેલી છે, અથવા તો ભગવાનમાંથી જ એ શક્તિ ઉદ્ભવે છે। જે પ્રકાશ અને ઉર્જા છે અને આ જે બધી શક્તિઓ વિશે જે આપણે એ પણ ભગવાનમાંથી જ નીકળે છે, અથવા ભગવાન એનો સ્ત્રોત છે, અથવા તો ભગવાનમાંથી જ આપણે ઉદ્ભવ થાય છે। એટલા માટે ભગવાન કહે છે કે હું આશ્રય છું, જે અમર્ત્ય અવિનાશી અને શાશ્વત છે। કોણ અમર્ત્ય અવિનાશી અને શાશ્વત છે? તો કે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ અમર્ત્ય અવિનાશી અને શાશ્વત છે। અને સાથે સાથે આપણને પણ બતાવે છે કે ચરમ સુખનું સ્વાભાવિક પદ છે, એટલે કે કેવી રીતે ચરમ સુખ એટલે અલ્ટિમેટ સુખ, ચરમ સુખ એટલે એપેક્સ, સૌથી ટોપમોસ્ટ સુખ, અથવા તો સૌથી ચરમ સીમા, સુખની ચરમ સીમા, એ પણ ભગવાન કહે છે કે એ પદ હું જાળવું છું, અથવા તો જે મારા ધામમાં જ્યારે પહોંચી જાય છે ત્યારે જ આપણે સત્યચિત્ત આનંદ સાથે આપણે જોડાઈએ છીએ, અને સાચો આનંદ, સાચી ખુશી અને સાચી એવી રીતે સંતોષ અને શાંતિ આપણને પ્રાપ્ત થાય છે। તો એ ક્યારે આપણને પ્રાપ્ત થાય? જ્યારે ભગવાન શ્રી કૃષ્ણના ધામમાં આપણે પહોંચીએ ત્યારે। તો આના સંદર્ભમાં ભગવાન આપણને છે ને બે પાર્ટમાં, એટલે કે એક તો ભગવાન પોતાના વિશે આપણને બતાવશે,
કે કેવી રીતે પોતે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે અને સાથે સાથે ભગવાન ચરમ સુખનું સ્વાભાવિક પદ, એટલે કે જ્યારે આપણે ભગવાનના ધામમાં પહોંચીએ તો એ ધામ ક્યાં આવેલું છે, ત્યાં આપણને શું સુખ સગવડો મળે છે, અને એ ધામમાં પહોંચ્યા પછી આપણે જે છે ફરીથી પાછું આ જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં આવવું પડતું નથી. એટલે કે બે રીતે આપણને ભગવાન આ 15મા અધ્યાયમાં જ્ઞાન આપશે અને સાથે સાથે આપણને વધારાનું જ્ઞાન એ પણ આપશે કે ભાઈ આ ભૌતિક દુનિયામાં આપણે જાણી તો ગયા કે ભગવાનની શરણાગતિ લઈએ તો ત્રિગુણી માયાથી આપણે પાર કરી શકીએ. ચાલો એ તો આપણે જાણી લીધું. હવે જેમ કે માની લો કે આપણે આપણે ક્યાંક બહાર જવું છે. હવે એના માટે આપણે ફ્લાઇટની અથવા ટ્રેનની ટિકિટ મેળવવી તો જરૂરી છે જ. એ ટિકિટ વગર તો આપણે ટ્રાવેલ કરી જ ન શકીએ. તો એ ટિકિટના રૂપમાં ભગવાને આપણને બતાવી દીધું કે ત્રિગુણી માયાને પાર કરવા માટે મારી શરણાગતિની જરૂર છે. એટલે કે ચાલો ભગવાનની શરણાગતિ લઈને આપણે ટિકિટ તો પ્રાપ્ત કરી લીધી. હવે જ્યાં સુધી આપણે જે દિવસે આપણે જવાનું હોય ત્યાં સુધી બાકી બધી ચીજો આપણે વાઇન્ડ અપ કરવી પડે કે નહીં? તો કેવી રીતે વાઇન્ડ અપ કરવાનું ને એ આપણને ભગવાન છે ને આ અધ્યાયમાં પણ જ્ઞાન આપશે કે આપણે અહીંયા રહીને પછી કરવાનું શું છે, આપણે આપણી જિંદગીને વાઇન્ડ અપ કેવી રીતે કરવાની છે આપણે. તો હવે જોઈએ ભગવાન આપણને આ જે અધ્યાય છે 20મા શ્લોકમાં આ બધું જ્ઞાન આપશે અને આ જ્ઞાનના સંદર્ભમાં આપણે આને 4 ભાગમાં વિભાજિત કરેલું છે 20 શ્લોકોને. અને આજે આપણે 2 વિભાગ કમ્પ્લીટ કરશું, એટલે કે 11 શ્લોક આજે આપણે કમ્પ્લીટ કરશું અને બાકીના 9 શ્લોક આપણે આવતીકાલે લેશું. અને આજે આપણે તરત આના પછી બેક ટુ બેક બ્રિજ ક્લાસીસ વિશે આપણે તો કદાચ પ્રશ્નોત્તરી આપણે મુલતવી રાખશું, કારણ કે થોડો 5-10 મિનિટનો મને બ્રેક મળે તો જરાક સારું રહે આપણે. એટલા માટે આપણે આજે ડેફિનેટલી 11 શ્લોક આરામથી આપણે કવર થઈ જશે. ઇનફ ટાઈમ છે આપણી પાસે. થોડા ઘણા ક્યારેક પ્રશ્નોત્તરીને લેવાના હોય છે તો એને થોડીક આપણે મુલતવી રાખી શકશું. આજે અને કાલે અને પરમ દિવસે જ્યારે આપણે 16મો અધ્યાય શરૂ કરશું તેના સંદર્ભમાં આપણે 15મા અને 16મા અધ્યાયના પ્રશ્નોત્તરી આપણે લઈ લેશું. તો હવે પહેલાથી લઈને 5મા શ્લોકમાં છે ને ભગવાન આપણને એ બતાવે છે કે આપણે આ ભૌતિક જગતમાં આવી તો ગયા છીએ. હવે આવ્યા પછી આપણને માની લો ટિકિટ બી આપણે લઈ લીધી છે કે ચાલો ભગવાનના ધામમાં આપણે પહોંચવું છે. પણ એના જ્યાં સુધી આપણે કન્ફર્મ ટિકિટ જે આપણને મળેલી છે એના પહેલા બધી આપણે વાઇન્ડ અપ પ્રોસેસ તો કરવી જ પડશે ને, કારણ કે પછી ત્યાં વયા જશું ફરીથી તો પાછા આપણે અહીંયા આવવું નથી. આજે આપણે કોઈ પણ જગ્યાએ જવું હોય, ટ્રાવેલ કરવું હોય, કેટલી બધી આપણે તૈયારી કરીએ છીએ. તો અહીંયા પણ તો આપણે એ તૈયારી કરવી જ પડશે ને કે આ જગતમાં રહીને આપણે બધું વાઇન્ડ અપ કેવી રીતે કરવું, બધું સંકેલવું કેવી રીતે, જે આટલું બધું ઘણું બધું આપણે ફેલાવેલું છે, ઘણું બધું સંગ્રહ કરેલું છે, ઘણું બધું પાથરેલું છે આપણું, આ બધાને આપણે કેવી રીતે આટોપવું. એટલે કે ભગવાન આપણને આ ભૌતિક જગતથી અલિપ્ત થવાને આપણને જ્ઞાન આપશે અને સાથે સાથે આપણને ભગવાન એ પણ સમજાવશે કે જે આ ભૌતિક દુનિયા જે છે એ એક જાતનું પ્રતિબિંબ છે આપણે. એટલા માટે પહેલા શ્લોકથી છે ને ભગવાન આપણને કલ્પના કરવાનું કહે છે, ઇમેજિનેશન કરવાનું કહે છે. આમાં કોઈ અર્જુનના પ્રશ્ન દ્વારા શ્લોક અધ્યાય નથી શરૂ થતો, પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પહેલા શ્લોકમાં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા એમ કહેવાય છે કે એક શાશ્વત અશ્વત્થ વૃક્ષ છે. એટલે કે એક પરમાનન્ટ ટાઈપનું શાશ્વત અશ્વત્થ એટલે કે એક ટાઈપનું બનિયાન ટ્રી, અથવા તો આપણે કહી શકીએ કે વડનું ઝાડ. આપણે જેમ આપણા ગુજરાતમાં કબીર વડ તરીકે છે, બંગાળમાં આપણે બોટાનિકલ ગાર્ડનમાં પણ એક બનિયાન ટ્રી છે કે જેના મૂળિયા કોઈ આજે સુધી ગોતી શક્યું નથી. કારણ કે આ અશ્વત્થ અથવા વડના ટ્રીની ખાસિયત શું હોય, એના જે વડવાઈ હોય એ પણ શું છે લાંબે પહેલા ઉપર ઉગે અને પછી નીચે આવી જાય, એટલે કે ઝૂકી જાય અને નીચે પણ પાછી એટલી લાંબી થાય કે ફરીથી પાછી જમીનમાં વયા જાય અને એમાંથી ફરીથી પાછું એક નવું આપણે બનિયાન ટ્રી અથવા અશ્વત્થ વૃક્ષ આપણે પ્રગટી જાય. એટલે કે સાચું મૂળ કયું છે આપણે કોઈ આને પારખી ન શકીએ. અને આ બધા જે વૃક્ષો હોય એનો ઘેરાવ કહીએ ને તો આપણે માઇલોના માઇલો સુધી હોય છે. જે પ્રમાણે બોટાનિકલ ગાર્ડન છે ને એનું તો કંઈક વર્લ્ડ રેકોર્ડમાં પણ નામ છે, કેટલો બધો મોટો એનો ફેલાવો છે અને બહુ પુરાતન છે આપણે. તો અહીંયા પણ ભગવાન આપણને આવી એક કલ્પના કરવાનું કહે છે કે એમ કહેવાય છે કે એક શાશ્વત અશ્વત્થ વૃક્ષ છે, તેના મૂળ ઉપરની તરફ અને શાખાઓ નીચેની તરફ છે. નોર્મલી બધા વૃક્ષનું શું હોય, મૂળિયા નીચેની તરફ હોય અને પાંદડા અને ડાળીઓ અને ફૂલ અને ફળ ને બધું ઉપર આવે. પણ અહીંયા જે ભગવાન કલ્પના કરવાનું કહે છે આનાથી આપણને વિપરીત કલ્પના કરવાનું કહે છે કે જેના મૂળ જે છે ઉપરની તરફ છે અને શાખાઓ નીચેની તરફ છે. સાથે સાથે ભગવાન આપણને પણ કહે છે કે તેના વેદ પાંદડા વેદ મંત્રો છે. એટલે કે આવું જો શાશ્વત અને અશ્વત્થ મોટું વૃક્ષ હોય કે જે અનાદિકાળથી ચાલ્યું હોય તો કોઈ પણ વૃક્ષમાં તમે જો એટલા બધા પાંદડા હોય કે આપણે ગણી જ ન શકીએ. ઇવન ડાળીઓ પણ આપણે ગણી ન શકીએ. ઇવન એમાં જે ફૂલો આવે ને ફૂલો પણ આપણે ગણી ન શકીએ. કારણ કે શું છે, ડાળીઓ કરતા પાંદડા વધારે હોય અને પાંદડા કરતા ફૂલો ઓછા હોય. પણ આ બધી ચીજમાંથી કોઈ ચીજ આપણે ગણતરી ન કરી શકીએ મોટા વૃક્ષના સંદર્ભમાં જોઈએ તો. એટલા માટે આપણા શાસ્ત્રોમાં પણ શું છે, આવા અસંખ્ય વેદ મંત્રોને બધા રહેલા છે. આપણે લાખોની સંખ્યામાં મંત્રો રહેલા છે કે જેને આપણે સંપૂર્ણ રીતે જાણી શકતા નથી. પણ અહીંયા ભગવાન આપણને કહે છે કે જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે તે વેદોનો જ્ઞાતા છે.
એટલે કે આ વૃક્ષને જાણવો શું? એટલે કે આ ભૌતિક સંસાર રૂપી આ મૃત્યુ વર્લ્ડમાં જે આપણે રહેલા છીએ, આને જો આપણે જાણી લઈએ કે જેની સાથે ભગવાન કમ્પેરિઝન એક વૃક્ષની સાથે કરે છે, તો ભગવાન કહે છે કે એ પણ વેદોનો જ્ઞાતા થઈ જાય છે. કારણ કે આ જ અધ્યાયમાં ભગવાન આપણને છેલ્લે બતાવશે કે આ બધાના વેદોનો ઉદ્દેશ શું છે. વેદોનો ઉદ્દેશ છે કે ભગવાન શ્રી કૃષ્ણને જાણવા. એટલે કે આ રીતે ભગવાન આપણને કહે છે કે જો આ સંસારને જાણી લે છે, વેદોનો પણ જ્ઞાતા થઈ જાય છે. હવે આવું વૃક્ષ આપણને દેખાય ક્યાં? નોર્મલી આપણે જોઈએ તો માની જોઈએ કે આપણે કોઈ પાણીના સમૂહ પાસે ઉભેલા હોઈએ અને પાણી સરસ મજાનું ચોખ્ખું હોય, એના કિનારી ઉપર એક સરસ મજાનું મોટું આવું વડનું કે કોઈ મોટું વૃક્ષ હોય. હવે વૃક્ષના આપણે નીચે તળિયા પાસે ઊભા હોય અને એ વૃક્ષનું જો પાણીનું પ્રતિબિંબ પાણીમાં પ્રતિબિંબ પડતું હોય, એટલે કે રિફ્લેક્શન પડતું હોય, તો શું છે, આપણને એ વૃક્ષ નોર્મલી ઉલટું દેખાય અને આપણે પણ પોતે એમાં આપણને ઉલટા દેખાય, કારણ કે એ વૃક્ષને અડોઅડ લઈને આપણે એના નીચે મૂળિયા તરફ પાસે આપણે ઉભેલા હોઈએ. તો આવી રીતે જ્યારે પાણીમાં એનું પ્રતિબિંબ પડતું હોય ત્યારે આપણને એના મૂળિયા ઉપર દેખાય અને વૃક્ષોની ડાળીઓ અને શાખાઓ અને બધા જે પાંદડા તે બધું જે છે, અને સાથે સાથે આપણે પણ જે છે આપણી પણ પ્રતિબિંબ આખું આમ ઉલટું પડે, એટલે કે ઇન્વર્ટેડ ઇમેજ એને કહેવાય. આપણે ઉલટું પ્રતિબિંબ પડે એવી રીતે આપણને દેખાય. તો આના સંદર્ભમાં હવે જોઈએ ભગવાન આપણને બીજા શ્લોકમાં શું કહે છે કે આ વૃક્ષની શાખાઓ ઉપર તથા નીચે પ્રસરેલી છે અને પ્રકૃતિના 3 ગુણો દ્વારા પોષણ પામે છે. તો આને સમજવા માટે આપણે દાખલો લઈએ. આપણે જેમ કે એક ઓલો ઉડન ખટોલા ટાઈપનું હોય ને, અથવા તો રોપ વે કયો. આપણા ઘણી બધી જગ્યા ભારત દેશમાં એવા બધા હિલ સ્ટેશનમાં છે ને આવા બધા રોપ વે હોય છે, તમને ખ્યાલ હોય તો. આપણે નીચે અહીંયા બેસીએ અને ટ્રોલી અથવા જેને આપણે કહીએ ને કેબલ કાર, એ ટાઈપની કેબલ કાર હોય, કેબલ કારમાં બેસીને આપણને ઉપર સુધી લઈ જાય આપણને, અને ફરીથી પાછું ત્યાં આપણે બધું ફરી કરી લઈએ, પાછી ઈ જ કેબલ કાર આપણને નીચે લઈ આવે. એટલે એક દોરડા રૂપી હોય છે. દોરડામાં એક કેબલ કાર અથવા તો એક નાનકડી ટ્રોલી ટાઈપમાં બંધાયેલી હોય, એમાં આપણે બેસીએ ને આપણને ઉપર નીચે કરાવી રાખે. તો જે ગઈકાલે આપણે જે ત્રિગુણી માયા જે લીધો, એમાં ગુણોનો એક મતલબ શું છે, દોરડા બી થાય છે ને. કારણ કે આ ત્રિગુણી માયા પણ શું છે, એક દોરડાના રૂપમાં જ આપણને બાંધે છે ને, સતોગુણ, રજોગુણ અને તમોગુણથી. તો આ રીતે છે ને એ એક ટાઈપના દોરડા છે, જે ઓલી કેબલ કારના દોરડા હોય ને, દોરડાનો સહારો લઈને ઉપર નીચે કરતા હોય, એવી રીતે ભગવાન કહે છે કે આની શાખા ઉપર અને નીચે બંને તરફ પ્રસરેલી છે. એટલે કે દોરડું જે છે નીચેથી ઉપર બાંધેલું હોય ને પાછું ઉપરથી નીચે બાંધેલું હોય, એટલે કે બે બોથ વેના દોરડા એવા બાંધેલા હોય. એટલે કે આવી રીતે ભગવાન કહે છે કે આ જે ત્રિગુણી માયા જે છે, એ જે છે આ વૃક્ષ જે છે, ભગવાન આપણને કલ્પના કરવાનું કહે છે, એનું આપણને પોષણ કરે છે. કારણ કે કોઈ પણ વૃક્ષને પોષણ માટે શું છે, પ્રકાશ જોતો હોય, પાણી જોતું હોય, ખાદ્ય જોતું હોય. તો આ જે ભગવાન કલ્પના કરવાની આપણને કીધું, એનું પોષણ કોણ કરી રહ્યું છે? ભગવાનની જે શક્તિ છે ત્રિગુણી માયા રૂપી, એ એનું પોષણ કરી રહી છે. તેની ડાળીઓ ઇન્દ્રિયોના વિષયો છે. એટલે કે જે ભગવાન અહીંયા આપણે કલ્પના કરવાનું કે છે, વૃક્ષમાં પેલા પાંદડાની કમ્પેરિઝન શેની સાથે કરી? તો કે વેદ મંત્રો સાથે કરી. અને હવે ડાળીઓની કમ્પેરિઝન શેની સાથે કરે છે? તો કે ઇન્દ્રિયોના વિષયો સાથે કરે છે. અને આ વૃક્ષના મૂળ નીચે પણ જાય છે, અને તે માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા હોય છે. એટલે કે માણસ જેવા જેવા કર્મોમાં પ્રવૃત્ત થાય, જેમ આપણે ગઈકાલે 14મા અધ્યાયમાં જાણ્યું, જો સકામ કર્મોથી પ્રવૃત્ત થાય તો એ ફરીથી મૃત્યુલોકમાં આવે છે. અને તમોગુણમાં જો પ્રવૃત્ત થયેલો હોય તો કે નીચે નરક યોનિમાં જાય છે, અથવા તો પશુ યોનિમાં જાય છે. તો એ જ ભગવાન આપણને બતાવે છે કે આ જે ઇન્દ્રિયોના વિષયો છે, એટલે કે આપણે શું અહીંયા વાંદરાની જેમ એક ડાળીથી બીજી ડાળી, બીજી ડાળીથી ત્રીજી ડાળીમાં આપણે કૂદકા મારીએ છીએ. એટલે કે એક ઈચ્છાથી બીજી ઈચ્છા, બીજી ઈચ્છાથી ત્રીજી ઈચ્છા પ્રાપ્ત કરવામાં આપણે કુદાકા મારતા હોઈએ છીએ, અથવા તો બહુ મહેનત કરતા હોઈએ છીએ. અને આ જ બધા શું છે, આપણા સકામ કર્મો છે. એટલે કે કંઈક ને કંઈક ફળની ઈચ્છાની પ્રાપ્તિ માટે આવા કર્મોમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ. સારા કર્મો આપણને ઉચ્ચતર લોકમાં જ લઈ જાય, ખરાબ કર્મો આપણને નીચેના લોકમાં લઈ જાય, અને ઉપરના લોકમાં જઈએ ત્યાં પણ આપણે જયારે પુણ્ય ક્ષીણ થઈ જાય, ફરીથી પાછું આવવું પડે આપણે. તો આ રીતે ભગવાન આપણને કહે છે ઉપર નીચે થાય જ રાખે છે. જેમ ઓલો રોપ વે હોય ને, આપણે અહીંયાથી નીચેથી શરૂઆત કરી, ઉપર ગયા પાછું નીચે આવવાનું જ છે ને. એટલે કે એવી રીતે આમાં આપણે બંધાયેલા રહીએ છીએ. એટલે કે આપણી સ્થિતિ કેવી છે? તો કે જે ભગવાને કીધું ને, મૂળિયા ઉપર છે આ વૃક્ષના, એટલે કે આપણે બધા ઉપરથી આવેલા છે. અને આ જે વૃક્ષ નીચે જે છે, જેમાં એનું પ્રતિબિંબ પડે છે, આપણે કહી શકીએ રિફ્લેક્શન પડે છે, આપણે એ બધા એક ડાળીમાં આપણે બધા ફસાયેલા છે, આવા ઊંધેમાંથી. અને આ રીતે આપણે આ બધા વૃક્ષમાં આપણે એક ડાળીથી બીજી ડાળીમાં આપણે કુદાકા મારતા રહીએ છીએ. હવે પછી ભગવાન આપણને ઉદ્દેશ બતાવે છે. એટલે કે હવે આપણે શું કરવાનું છે? તો કે બધી પ્રોસેસને આપણે વાઇન્ડ અપ કરવાની છે. આપણને ટિકિટ મળી ગઈ કે ચાલો ભગવાનની શરણાગતિ લીધી, હવે આપણે ત્રિગુણી માયાને ઓળંગવામાં આપણે સફળ થવાના છીએ, અને આપણી પાસે કન્ફર્મ ટિકિટ આવી ગઈ છે.
આપણે બધું વાઇન્ડ અપ તો કરવું પડશે ને, કેટલો બધો ફેલાવો કરીને બેઠેલા છે આપણે. તો એ ભગવાન આપણને ત્રીજા અને ચોથા શ્લોકમાં આપણને આપણું લક્ષ્ય બતાવે છે કે આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી. ડેફિનેટલી એકચ્યુઅલ આવું કોઈ વૃક્ષ ન હોય એટલે તો ભગવાને પહેલા શ્લોકમાં કીધું ને કે એવી એક આપણે કલ્પના કરવાની છે, ઇમેજિન કરવાની છે. કોઈ પણ એ સમજી શકતું નથી કે આનો આદિ ક્યાં છે, અંત ક્યાં છે અને આધાર ક્યાં છે. ડેફિનેટલી જે અનાદિકાળથી આ વૃક્ષ ચાલ્યું આવે છે એટલા જ માટે ભગવાન એને શાશ્વત વૃક્ષ તરીકે વર્ણવે છે. કોઈ સમજી શકતું નથી કે આ ક્યારે શરૂ થયું, આનો મધ્ય ક્યાં છે અથવા તો આનો અંત ક્યારે આવવાનો છે. કોઈને આનું ખબર નથી અને કોઈ ટાઈમ સુધી આપણે કહી શકીએ કે ભાઈ રહેવાના પણ નથી આપણે. પરંતુ મનુષ્ય એટલે કે અહીંયા મનુષ્ય એકમાત્ર એવો છે કે ભાઈ આ લક્ષ્યને પાર કરી શકે, જે ભગવાન હવે આપણને બતાવવા જઈ રહ્યા છે. આ સુદ્રઢ મૂળવાળા વૃક્ષને વિરક્તિના શસ્ત્ર વડે દ્રઢ નિશ્ચયપૂર્વક કાપી નાખવું જોઈએ. એટલે કે હવે ભગવાન આપણને બતાવે છે કે આપણા મનુષ્ય જીવન તરીકે આપણું લક્ષ્ય શું છે. આપણને ટિકિટ મળી ગઈ છે તો હવે આપણે બધી ચીજોને વાઇન્ડ અપ કરવાની છે, આસ્તે આસ્તે ને સમેટવાની છે. આસ્તે આસ્તે સમેટીને આપણે આપણી ભગવાનના ધામ સુધી પહોંચવાની યાત્રામાં આપણે સરસ રીતે આગળ વધવાનું છે. એ અહીંયા ભગવાન આપણને આ શ્લોકોમાં આપણું મનુષ્ય જીવનનું લક્ષ્ય બતાવે છે કે મનુષ્ય જીવન જે મળ્યું છે એમણે કરવાનું શું. તો કે ભાઈ આ વૃક્ષ જે છે જેમાં બધી આપણે કહીએ ને અલગ અલગ ડાળીઓ જે છે, ઇન્દ્રિયના વિષયો છે, એ બધી ડાળીઓને કાપવાની છે, એને મૂળથી કાપવાનું છે. અને સેના વડે આપણા હાથમાં શસ્ત્ર કયું આપે છે ભગવાને, તો કે ભાઈ વિરક્તિનું શસ્ત્ર. એટલે કે આસ્તે આસ્તે આપણે વિરક્તિ કેળવવાની છે. અને ત્યાર પછી તેણે એવા સ્થાનની શોધ કરવી જોઈએ કે જ્યાં ગયા પછી પાછા આવવાનું નહીં, રહે નહીં. અને ત્યાં તેણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવું જોઈએ કે જેમનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થયેલો છે. એટલે કે બધી ચીજોના સ્ત્રોત ભગવાન શ્રી કૃષ્ણ જ છે અને તેમજ વિસ્તાર પણ થયેલો છે, એટલે કે વિસ્તૃત પણ બધી ચીજો થઈ રહી છે આપણે. એટલે કે આ રીતે આ બે શ્લોકમાં ભગવાન આપણને આપણા મનુષ્ય જીવનનું લક્ષ્ય બતાવે છે અને આપણે ક્યાં જવાનું છે, આપણું ડેસ્ટિનેશન અથવા તો ફાઇનલ જે ડેસ્ટિનેશન છે એ પણ આપણને બતાવે છે. તો કે ભગવાનના ધામમાં જવાનું છે અને ફરીથી આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં ફસાવાનું નથી, એવી રીતે. તો આ જેમ કે આપણે પ્રાપ્ત કેવી રીતે કરવાનું, તો કે ભાઈ આપણે અત્યારે શું છે, આ બધા ભૌતિક દુનિયામાં આપણે રહેલા છે અને માની લો આપણે હવે કાંઠે આવી ગયા છે. કાંઠે આવીને હવે આપણે જોઈએ છે કે આ મોટો જે ભવસાગર જે છે આપણે એને પાર કરવાનો છે અને બહુ સાવધાનીપૂર્વક આપણે સરસ રીતે કાળજીપૂર્વક આપણે આ ભવસાગરને પાર કરવાનો છે. કારણ કે જો ફરીથી આમાં જરાક આપણે વિચલિત થયા તો આમાં ફરીથી પાછા આપણે એ જ આપણે ઝાડમાં આપણે જેમ ઊંધે માથે લટકીએ છીએ એવી રીતે આપણે લટકતા રહેશું આપણે. કારણ કે હોઈ શકે કે આ ભૌતિક સાગરમાં એટલે કે આ ભવસાગરમાં જ આપણે ચાલતા ચાલતા ક્યાંય વિચલિત થયા ને પડી ગયા, આપણે નીચે અટકાવવાના શેમાં છીએ? જે ભગવાને આપણને કીધું ને કે આ વૃક્ષ શાશ્વત અશ્વત્થ વૃક્ષ છે, એમાં જ પાછા કોક ને કોક ડાળીમાં આપણે ફસાઈ જશું. એટલે કે ફરીથી પાછી કોક ને કોઈ ઇન્દ્રિય તૃપ્તિમાં આપણે ડાળીઓમાં ફસાઈ ગયા અને એમાં ને એમાં જ આપણી જિંદગી વહી ગઈ. એટલે કે આપણે બહુ સાવધાનીપૂર્વક આપણે આ ભવસાગરને બ્રિજ રૂપી આપણે એને પાર કરવાનો છે અને અહીંયા આપણે ભગવાનના ધામમાં પહોંચવાનું છે. આ જે ભગવાન અત્યાર સુધી આપણને ત્રીજા અને ચોથા શ્લોકમાં જે બતાવ્યું એને પિક્ચર દ્વારા આપણે સમજ્યા. હવે ભગવાન આપણને પાંચમા શ્લોકમાં બતાવે છે કે ભગવાનના ધામમાં પહોંચવા માટે આપણે પહેલા કંઈક લાયકાત કેળવવી પડે ને. જેમ કે માની લો આપણને કન્ફર્મ ટિકિટ તો મળી ગઈ છે, રેલવે રિઝર્વેશન થઈ ગયું, ફ્લાઇટ રિઝર્વેશન થઈ ગયું, બધું થઈ ગયું. હવે આપણે આપણું ભાતું બાંધવાનું છે ને. હવે ભાતું જે બાંધવાનું છે ને એ ક્યારે બાંધી શકીએ અને કેવી રીતે બાંધવાનું છે કે જેથી કરીને આપણી યાત્રા સુખદાયક થાય. તો એના માટે ભગવાન આપણને પાંચમા શ્લોકમાં આપણની એલિજિબિલિટી ક્રાઇટેરિયા બતાવે છે કે ભાઈ જો મારા ધામમાં આવવું હોય અથવા તો જે શાશ્વત પદ પામવું હોય, કારણ કે ભગવાને શું કીધું, એ ચરમ સુખનું પદ છે. આપણે 14મો અધ્યાય જે લીધો એટલે છેલ્લા શ્લોકમાં ભગવાને કીધું ને ચરમ સુખનું પદ છે. એટલે કે ચરમ સુખ પ્રાપ્ત કરવા માટે આપણે શું ભાતું બાંધવાનું, કેવી રીતે આપણે જવાનું, તો કે જે મનુષ્ય મિથ્યા પ્રતિષ્ઠા એટલે કે ખોટો આપણે કહી શકીએ ને અહંકાર એક જાતનો, હું આમ છું, મેં આમ કરી લીધું, મારી પાસે આ છે, મેં શું કર્યું છે ખબર નથી, આવી બધી જે કહે ને મિથ્યા પ્રતિષ્ઠા. થોડા ઘણા ડેઝિગ્નેશન મળી ગયા, ભૌતિક દુનિયાને ડિગ્રીના થોડા ઘણા એવા હોદ્દા કરી લીધા, થોડા ઘણા એવા મોટા કામ કરી લીધા, એટલે કે પોતાની જાતને બહુ મોટો સમજે છે. એટલે કે ડેફિનેટલી આવી કોઈ મિથ્યા પ્રતિષ્ઠા આપણે લઈને ન જઈ શકીએ ત્યાં. કારણ કે આ બધું જે સામર્થ્ય આપણને જે મળેલું છે ભગવાન થકી જ મળેલું છે ને, અને ભગવાન પાસે તો આ બધું સામર્થ્ય છે. એની પાસે આપણે આવી પ્રતિષ્ઠા લઈને જાશું, ભગવાન કહેશે જા ઘર ભેગો થા, મારે કઈ જરૂર નથી, તું તારા પ્રતિષ્ઠામાં પડ્યો રહે, ખબર પડશે તને તારી કેવી પ્રતિષ્ઠા છે. મોહ એટલે કે જ્યાં સુધી આપણે ઇન્દ્રિય વિષયોના ડાળખીઓમાં ફસાયેલા રહેશું ત્યાં સુધી આપણે જંગલને પાર નહીં કરી શકીએ.
કુસંગથી રહિત, એટલે કે ભાઈ આપણે એવા કોઈ સંગાતમાં આપણે પડેલા હશું કે જે આપણને આ મોહમાંથી બહાર નીકળવામાં અટકાવતા હોય તો પણ આપણે ભગવાનના ધામ સુધી નથી પહોંચી શકવાના. જેઓ શાશ્વત તત્વને જાણે છે, એટલે કે ભાઈ આ બધી ચીજોથી પોતે માની લો સરસ રીતે કાબુ મેળવેલો છે, કોઈ અહંકાર નથી, કોઈ મોહ નથી અને એવા કોઈ દુસંગ નથી. અને સારી ચીજમાં શું છે તો કે ભાઈ એને શાશ્વત તત્વ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ વિશે એને સારું એવું જ્ઞાન છે. જેવો દુન્વય કામ વાસ નિવૃત્તિ થઈ ગયા છે, એટલે કે કોઈ જાતનો એને મોહ પણ નથી, આકાંક્ષા પણ નથી અને કોઈ જાતની વાસના પણ નથી. કોઈ જાતની એને શરીર સુખની પણ એવી ઈચ્છા નથી, કોઈ જાતની એને સંગ્રહ વૃત્તિની પણ કોઈ ઈચ્છા નથી. અને જેઓ સુખ દુઃખના દ્વંદ્વથી મુક્ત થયેલા છે, એટલે કે સુખ દુઃખ, હાનિ ગેરલાભ, સારું ખરાબ, આ બધા દ્વંદ્વો જે છે એનાથી બધાથી પોતે પર થયેલો છે આપણે. અને જેઓ મોહ રહિત થઈને પરમેશ્વરને શરણાગત કેવી રીતે થવું તે જાણે છે, તેઓ તે શાશ્વત પદને પામે છે. એટલે કે ભગવાનના ધામમાં પહોંચવા માટે આ બધી ભગવાન આપણને એલિજિબિલિટી કન્ડિશન અથવા તો ક્વોલિફિકેશન અથવા તો લાયકાત આપણને બતાવે છે. આપણે પહેલા આ બધી ચીજો કેળવવી જોઈએ. જેમ કે માની લો આપણે એક દાખલો લઈએ, આપણે ફ્લાઇટમાં જ્યારે પહેલી વાર ટ્રાવેલ કરતા હોઈએ અને ત્યારે ઘણી બધી ચીજો આપણને ન ખબર હોય, તો આ બધી ચીજો આપણે નોર્મલી શું કરીએ, થોડી ઘણી જાણી લઈએ ને કે ભાઈ ફ્લાઇટમાં કેવી રીતે જવું, એની પ્રોસેસમાંથી કેવી રીતે પાર પાડવું, પછી એનો સીટ બેલ્ટ બાંધવાનો હોય કેવી રીતે બાંધવો, આ બધી ચીજો એટીકેટી આપણે જાણી લઈએ ને, તો ભગવાન પણ અહીંયા આપણને આવી રીતે તૈયાર કરે છે કે જો મારા ધામમાં આવવું હોય શકે તમે પહેલી વાર જ આવો છો મારા ધામમાં, તો તમારે પણ તો કંઈક જાણવું પડશે ને, તમારે પણ તો કંઈક શીખવું પડશે ને. આ બધું જાણવું જરૂરી છે અને આ બધું શીખવું બી જરૂરી છે અને આ બધું કેળવવું પણ જરૂરી છે, કારણ કે મિથ્યા પ્રતિષ્ઠા મોહ અને કુસંગથી આપણે કેળવવાનું છે, આપણે ભગવાનના વિશે જ્ઞાન મેળવવાનું છે આપણે, અને આવી રીતે દૂન વૈષ્ણવ કામનાથી આપણે નિવૃત્ત થવાનું છે આપણે. આ રીતે બધું જો આપણે જાણીએ, કરીએ અને સમજીએ ત્યારે જ આપણે ભગવાનના ધામમાં પહોંચવા માટે પોતાને લાયકાત ગણી શકીએ. હવે પછી 6 થી લઈને 11મા શ્લોકમાં ભગવાન આપણને બતાવશે કે આપણે આ યાત્રા જે કરવાની છે ભગવાનના ધામ સુધી પહોંચવાની, એ કેવી રીતે આપણે યાત્રા કરવાની કે જેથી કરીને આમાં પણ આપણને કોઈ વિઘ્નો ન આવે. તો 6 શ્લોકમાં ભગવાન આપણને પહેલા તો પોતાના ધામ વિશેનું વર્ણન કરીને બતાવે છે કે મારું તે પરમધામ ન તો સૂર્ય કે ચંદ્ર દ્વારા પ્રકાશિત થાય છે અને ન તો અગ્નિ કે વીજળી દ્વારા. એટલે કે ડેફિનેટલી ભગવાનના જે ધામમાં છે એમાં ન તો સૂર્ય ચંદ્રની જરૂરત છે ને અથવા તો અગ્નિ કે વીજળીની. આપણે જોઈએ ને કે ભાઈ અહીંયા આપણને આ મૃત્યુલોકમાં અજવાળા માટે આપણને સૂરજની જરૂર પડે છે. પછી જેમ કે વીજળી અને અગ્નિની માટે શું, તો કે ભાઈ આપણે અલગ અલગ આપણે ખાવા પીવાની વસ્તુ બનાવવી હોય, વીજળીને એટલે અલગ અલગ પંખા એસી બધું આપણે ચલાવવું હોય, આ બધી ચીજોની આપણને જરૂર પડે છે. અને આ બધી ચીજો પણ આમ જોવા જાવ ને તો એનો સ્ત્રોત શું છે તો કે ભાઈ સૂર્ય જ છે. એટલે કે સૂર્યનો જે છે આપણે કહી શકીએ કે અલ્ટિમેટ સોર્સ ઓફ એનર્જી છે અથવા તો એકમાત્ર સોર્સ ઓફ એનર્જી છે. બાકી બધું જે છે આ બધામાંથી એક રીતે બીજા રીતે રૂપાંતરિત થાય છે. પણ ભગવાનનું જે ધામ છે એમાં નથી સૂર્ય ચંદ્ર કે અગ્નિ પ્રકાશની કઈ જરૂરત બી નથી પડતી, કારણ કે બધું ત્યાં પોતે સ્વયં પ્રકાશિત હોય છે. તમને આના સંદર્ભમાં એક આપણે દાખલો લઈએ, જેમ કે આપણા ભારત દેશમાં પણ છે ને ઘણા બધા હિલ સ્ટેશન અથવા એવી જગ્યા છે. તમે ત્યાં તમે જોજો રોકાવા જાઓ ક્યારેક હોટલમાં કે કોઈ ધર્મશાળામાં કે કોઈ ગેસ્ટ હાઉસમાં, ત્યાં છે ને પંખા નથી હોતા. શું કામે નથી હોતા? તો કે ભાઈ ત્યાં એટલી ગરમી જ નથી પડતી. બોલો, બહારના દેશોમાં તો ઘણી જગ્યા છે, પણ ઇવન ભારત દેશમાં પણ એવી જગ્યાઓ છે કે જ્યાં તમે હોટલમાં જાઓ ને ત્યાં તમને પંખા ન મળે, એસી બી ન મળે, કારણ કે ત્યાં શું છે એવી ઠંડી જ નથી પડતી. તો ભગવાન પણ અહીંયા એ જ આપણને સમજાવવા માંગે છે કે ભગવાનનું જે ધામ જે છે ને આ સૂર્ય અને ચંદ્રની છે ને આપણને જરૂર પડે છે. સવારના પૂરમાં સૂર્ય ન ઉગે તો આપણને એના સિવાય કોઈ રીતે આપણને અજવાળું ન મળી શકે. તમે કહો ઘરમાં તો લાઈટ પંખા બત્તી હોય ને, ચાલો લાઈટ પંખા બત્તી પણ તમે સૂર્ય વગર કેટલા દિવસ સુધી ચલાવી શકશો મને કહો? અર્ચના માતાજી કે છે મહાબળેશ્વર. હા માતાજી, બરોબર. અને ઇવન તમે દાર્જિલિંગમાં જાઓ ને, દાર્જિલિંગમાં પણ જોજો ઘણી બધી હોટલોમાં છે ને અત્યારે જે બધી નવી નવી બની હશે એ વાત અલગ છે તમારે, પણ ઘણી જે બધી જૂની હોટલો બધી છે ને દાર્જિલિંગમાં પણ છે ને લાઈટ પંખા પંખા ને એસી નથી હોતા તમારે. ધન્યવાદ. તો એવી રીતે આપણે જોઈએ કે ભાઈ આપણને આ સવારના પૂરમાં સૂર્યની જરૂર પડે છે. સૂર્ય ન હોય તો આપણને આ બધું કાંઈ અજવાળું ન મળે. પણ ભગવાનનું જે ધામ જે છે ને એને આ સૂર્ય અને ચંદ્રની જરૂરત જ નથી, કારણ કે બધું પોતે સ્વયં પ્રકાશિત છે. કેવી રીતે સ્વયં પ્રકાશિત છે? તો ભગવાન આપણને સમજાવે છે ને 7મા અધ્યાયમાં કે સૂર્યનો જે પ્રકાશ છે એ પણ હું જ છું, અને નક્ષત્રોમાં ચંદ્ર પણ હું જ છું, આપણે તારાઓમાં ચંદ્ર પણ હું જ છું. એવી રીતે ભગવાન આપણને બતાવે છે. એટલે કે બધાનો સ્ત્રોત જે છે એ ભગવાન રહેલા છે.
એ રીતે ભગવાન આપણને ક્લિયર કરે છે. એટલે કે છે કે ભાઈ ત્યાં સૂર્ય, ચંદ્ર, વીજળી કે અગ્નિ નથી. જે મનુષ્ય ત્યાં પહોંચી જાય છે તે આ ભૌતિક જગતમાં ફરી પાછા કદી આવતા નથી. એટલે કે એ અલ્ટિમેટ ધામ છે, એ ચરમ સુખ છે આપણું કહી શકીએ. અલ્ટિમેટ ફાઇનલ ડેસ્ટિનેશન છે આપણું, છેલ્લું ગોલ છે આપણા મનુષ્ય જીવનનું, કે જો ત્યાં પહોંચી જઈએ તો ફરીથી પછી આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં ફસાતા નથી. હવે ભગવાન આપણને 7મા શ્લોકમાં કહે છે કે આ બદ્ધ જગતમાં બધા જીવો મારા સનાતન અંશો છે. જો આ જગતને ભગવાને બદ્ધ કીધેલું છે. શેનાથી બંધાયેલું છે? કોણ કહેશે મને? આ જગત શેનાથી બંધાયેલું છે? ભગવાને આપણને કહી દીધું છે આનો જવાબ. આ જ અધ્યાયમાં આપ્યો જવાબ એનો. ત્રિગુણી માયાથી. હા, સરસ. જો ભગવાન આપણને પહેલા શ્લોકમાં શું કીધું? આ જે વૃક્ષ છે એ શેનાથી શોષણ પામે, શું કહેવાય આપણે પોષણ પામે છે? તો કે આ ત્રિગુણી માયા. તો એ પણ તો એક જવાબરૂપી જ છે ને, કે આ જે ભૌતિક દુનિયા છે અથવા તો જે શાશ્વત અશ્વત વૃક્ષ છે એને પોષણ કોણ આપે છે? તો કે ત્રિગુણી માયા. એટલા જ માટે અહીંયા ભગવાન કહે છે કે આ બદ્ધ જગતમાં, એટલે કે આ જગત બંધાયેલું છે શેનાથી? તો કે ત્રિગુણી માયાથી બંધાયેલું છે. અને બધા જીવો સનાતન ભગવાનના અંશો છે. એટલે કે આપણે બધા શું છે? ભગવાનના અંશરૂપી છે. અંશરૂપી એટલે કે શું? ભગવાનની જે શક્તિ છે ને એ શક્તિના અંશ છે. કારણ કે 7મા અધ્યાયમાં ભગવાને શું કીધું? મારી એક ચડિયાતી પરાશક્તિ છે જે જીવોની બનેલી છે. તો આપણે બધા જીવાત્મા છીએ. આપણે ભગવાનના ઈ સેન્સમાં આપણે અંશ છીએ. એમ નહીં કે ભગવાનના અલગ અલગ રીતે બોડી પાર્ટ્સ છીએ. આપણે બોડી પાર્ટ્સ નથી, પણ ભગવાનની શક્તિના રૂપમાં આપણે અંશ છીએ. જેમ એક બહુ મોટી પ્રજ્વલિત અગ્નિ હોય અને એમાંથી જેમ નાના નાના તણખલા બધા નીકળતા હોય ને, આપણે તણખલા છીએ આપણે બધા. એટલે કે ભગવાનની શક્તિના રૂપમાંથી આપણે ભગવાનથી વિખૂટે પડેલા છીએ, ભગવાનથી આપણે છૂટા પડેલા છીએ. અને એમાં પણ આપણને થોડી ઘણી સ્વતંત્રતા પણ આપેલી છે. એટલા માટે પછી ભગવાન કહે છે કે બદ્ધ જીવનના કારણે હવે આપણે બધા પણ બંધાયેલા છે. જો આપણે બધા જીવાત્મા છીએ અને આપણે પણ બદ્ધ છીએ, અને આ જગત જે છે એ પણ બદ્ધ છે. તો હવે તમે કહો આપણા અને જગતમાં ફરક શું થયો? કોણ કહેશે મને? બંને જો બંધાયેલા હોય તો ફરક શું છે? બહુ ઇઝી પ્રશ્ન છે, જરાક થોડો માઇન્ડ એપ્લાય કરો. હરે કૃષ્ણ. અક્ષય પ્રભુજી, લક્ષ્મીદાસ પ્રભુજી, રમેશ પ્રભુજી, આપણા અને જગતમાં ફરક શું થયો જો બંને જ બંધાયેલા છે તો? આપણામાં ચેતન આત્મા છે. હા, બરોબર, એકદમ સરસ રંજન માતાજી, ધન્યવાદ. તો આ બધા જગત જે છે ભગવાને શું કીધું? મારી અપરાશક્તિ છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ. અને ભગવાન એને શું કહે છે? અમારી નિકુષ્ટ શક્તિ છે. અને એનાથી ચડિયાતી જે છે જીવોની શક્તિ છે, જેમાં ચેતના રહેલી છે. આ જ આપણામાં મેઇન ફરક છે. ભગવાનનું જ બનાવેલું જગત છે અને ભગવાન જ બનાવેલા આપણે છીએ. ભગવાનની જ આ શક્તિ છે, આ પણ ભગવાનની શક્તિ છે. પણ બંને વચ્ચે ફરક શું છે? તો કે આ નિકુષ્ટ છે અને આપણે જીવાત્મા જે છે આપણે ચેતનાવાળી અથવા તો લિવિંગ છીએ આપણે. ભલે બંને બદ્ધ છે, પણ આ એક બહુ મોટો ડિફરન્સ છે આપણે. અને બદ્ધ જીવનના કારણે તેઓ બધી 6 ઇન્દ્રિયોથી કઠોર સંઘર્ષ કરી રહ્યા છે. અને આ 6 ઇન્દ્રિયોમાં મનનો પણ સમાવેશ થઈ જાય છે. એટલે કે આપણી જે 5 જ્ઞાનેન્દ્રિયો પ્લસ આપણે મન, કારણ કે મન એના કરતા બધા કરતા મોટું છે. જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિયો અને ઇન્દ્રિયોના વિષયો આ બધા કરતા ચડિયાતું શું છે? તો કે મન છે. મન કરતા ચડિયાતું બુદ્ધિ છે આપણે. આ રીતે આપણે ઓલરેડી આ 3જા અધ્યાયમાં સમજી ગયા હતા. તો અહીંયા આપણે જોઈએ છીએ કે આપણે પણ બહુ મોટો સંઘર્ષ કરીએ છીએ. અને આ શ્લોકમાં આમ જોવા જઈએ ને તો ભગવાન આપણને પોતાની કરુણા દર્શાવે છે. કારણ કે આપણે બધા ભગવાનના અંશ છીએ, તો ભગવાન આપણા બીજ પ્રદાતા પિતા બી છે. અને આ ત્રિગુણી માયા જે છે આપણી માતા છે, એ પણ ભગવાનની શક્તિ છે. એટલે આમ જોવા જાવ તો આપણા માતા પિતા તરીકે બંને ભગવાન જ થયા ને. હવે માતા પિતા તરીકે આપણે બધા શું છે? ભગવાનથી વિખૂટા પડેલા છે. જેમાં તણખલા વિખૂટા પડેલા હોય ને, હવે વિખૂટા પડીને આપણે શું છે? ભગવાનને ભૂલી ગયા છે. એટલે કે આપણને થોડી ઘણી સ્વતંત્રતા અપાયેલી છે. સ્વતંત્રતાનો ગેરલાભ લઈને આપણે અહીંયા બહુ સંઘર્ષ કરીએ છીએ. અને આપણે કહે ને કે ભાઈ કઠોર ગધેડાની જેમ બધી મહેનત કરીએ છીએ કંઈક ને કંઈક ચીજ પ્રાપ્ત કરવા માટે, પણ એ બધી ચીજમાં આપણને સુખ, શાંતિ અને આનંદ ક્યારેય મળી શકતો નથી, અથવા તો એ શાશ્વત નથી આપણે. એટલે કે આવી રીતે ભગવાન આપણને એક માતા પિતા તરીકે પોતાની કરુણા દર્શાવે છે. જેમ એક નાનું બાળક હોય અથવા થોડો મોટો થઈ આસ્તે આસ્તે ડિગ્રીઓ લઈને પોતાની કેરિયર કરે. તમે જુઓ, સવારના પૂરમાં 7, 7:30, 8 વાગે ટિફિનનો ડબ્બો લઈને નીકળી જાય અને રાતના 9, 9:30, 10 વાગે ઘરે આવે. અને આવીને જરા કંઈ ખાઈ પીને ગાડલા ભેગો થાય ને તરત પાછું બીજે દિવસે સવારે એ જ રૂટીન. તો કેટલો બધો સંઘર્ષ કરતા હોય છે. ઘણી વાર મા બાપ કહે ને, બેટા આટલો બધો સંઘર્ષ કરસ, આટલો થાકી જા, તારું તબિયત બગડે છે, આમ છે, શેના માટે કરસ આ બધું?
એવી જ રીતે અહીંયા પણ ભગવાન છે ને આપણા ઉપર કરુણા દર્શાવે છે, ભગવાન પોતાનો પ્રેમ દર્શાવે છે કે કેટલો બધો આપણે અહીંયા સંઘર્ષ કરી રહ્યા છે. શેના માટે? શું લઈ જવાના છે આમાંથી? આપણે કાંઈ સાથે આવવાનું છે? આપણે કાંઈ નહીં, પણ કેટલી બધી મહેનત કરીએ છીએ આપણે. પછી હવે આ ચીજ આપણે ઓલરેડી મારા ખ્યાલથી આધ્યાત્મિક જગત અને ભૌતિક જગતના વિશે સંદર્ભમાં ફરક શું છે આપણે લેવલ 1 માં ડિસ્કસ કરીએ છીએ કે ડેફિનેટલી અહીંયા જે છે આપણને બધું ટેમ્પરરી છે આપણે, અથવા તો કહી શકીએ કે ક્ષણભર છે આપણે, અથવા તો નાશવંત છે આપણે. અને એ રીતે બધી ચીજોનો આપણે નાશ થાય છે, જે કે પણ થોડું ઘણું આપણને સુખ, શાંતિ અને પ્રેમ જે દેખાય છે આપણને. પણ જે આપણે આ ભૌતિક જગત છે એમાં જ આ બધી આપણને આવી અનુભૂતિ થાય છે. એના વિરુદ્ધ જો આપણે આધ્યાત્મિક જગત જોઈએ તો ડેફિનેટલી આપણને ત્યાં જ આપણને સાચો સુખ, પ્રેમ અને સંબંધો બધા રહેલા છે. આપણો સાચો સંબંધ કોની સાથે છે? તો કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સાથે છે. બાકી બધા જે આપણા દેહના જે સંબંધો છે આપણે કહી શકીએ બધા ટેમ્પરરી છે. આપણા કંઈક ને કંઈક કર્મ હશે, કંઈક ને કંઈક આપણી લેણા દેવી હશે, જેનાથી આપણે એકબીજાની સાથે અત્યારે જોડાયેલા છે. અને એકબીજાની સાથે આપણે આનંદ માણીએ છીએ ટેમ્પરરી, અથવા તો આપણે એકબીજાના દુઃખનું કારણ પણ બનીએ છીએ. ઘણીવાર આપણા પરિવારમાં જ જો આપણા લોકો આપણા સાથે ઘણી સારી રીતે રહેતા હોય, ઘણીવાર એ જ લોકો આપણા દુઃખનું કારણ બનતા હોય અને આપણે એને છોડી બી ન શકતા હોઈએ. તો આ બધી શું છે? લેણા દેવીની વાત છે. હોઈ શકે આગલા જન્મમાં આપણે કંઈક એવા કર્મો કર્યા હશે, અથવા આપણે કંઈક એવી વિચારધારણા અથવા કંઈકની સાથે વર્તન કરેલું હશે, જેથી કરીને એ રીતે એ આત્મા સાથે આપણે એ દેહ રૂપી આપણે એમાં જોડાયેલા છે અને એકબીજાનું આપણે ભોગવીએ છીએ. આમ જોવા જઈએ ને તો આપણને નથી કોઈના વિશે આપણને ખરાબ વિચારવાની શક્તિ, અથવા તો નથી આપણે કોઈ વિશે આપણે કહે ને કે બહુ સારું પણ આપણે છે ને એ રીતે ન કહી શકીએ કે ભાઈ આ વ્યક્તિ બહુ સારું છે. કારણ કે કોઈ વ્યક્તિ આપણા માટે જો બહુ સારી હોય તો કદાચ આપણા કોઈક એવા સારા કર્મો હશે કે જેથી કરીને આવી આપણને બદલો આપે છે. અને કોઈક વ્યક્તિ જો આપણા માટે ખરાબ હોય તો આપણે પણ એમ ન કહી શકીએ અથવા એને શાપ ન આપી શકીએ કે ભાઈ જા તારો આમ થશે, તે મને આટલું કષ્ટ આપ્યું છે, તું તારા બધા ભોગવીશ ને, આવી રીતે આપણે બધું આપતા હોય છે. તો એ પણ આપણને દેવાનો કોઈ અધિકાર નથી. કારણ કે હોઈ શકે આપણા પાછલા જન્મના કોઈ કર્મોમાં એવી રીતે આપણે જોડાયેલા હશું, જેથી કરીને આપણે અત્યારે એના થકી બધી ચીજ આવી તકલીફ અથવા દુઃખો આપણે ભોગવવા પડે છે. એટલે આ બધી લેણા દેવીની વાત છે. આપણે જેમ કહીએ ને કે જે ભગવાન આપણને 12મા અધ્યાયમાં ભક્તિ યોગમાં સરસ રીતે સમજાવે છે ને, સુખ, દુઃખ, માન, અપમાન, કીર્તિ, અપકીર્તિ બધામાં સંભાવ રીતે રહે છે. ઇવન ગુણાતીત વ્યક્તિના પણ લક્ષણ ધારવા ભગવાન આપણને એ જ બતાવે છે. તો આ બધી ચીજો છે ને આપણે એવી રીતે સમજવું જોઈએ કે હવે આપણા કર્મોની જ ગતિ આપણે ભોગવીએ છીએ. અલ્ટિમેટલી જો સાચું સુખ, શાંતિ અને આનંદ આપણને જોતા હોય ને, તો જે ભગવાન આપણને આ અધ્યાયમાં જે રસ્તો બતાવ્યો છે ને, માર્ગ બતાવ્યો છે ને, કે વિરક્તિના શસ્ત્ર વડે આપણે બધું કાપી નાખવાનું છે. તો આના સંદર્ભમાં થોડું ઘણું તમને કહીશ કે આજનો જે આપણે બ્રિજ ક્લાસમાં જે ટોપિક છે ને કે ભાઈ ઇન્દ્રિય તૃપ્તિની વિષયોનો ત્યાગ, ઘણો ખરો છે ને આ અધ્યાયની સાથે છે ને લિંક કરે છે આપણને કે કેવી રીતે આપણે આ ઇન્દ્રિય તૃપ્તિ વિષયોનો આપણે ત્યાગ કરવો. જેમ ભગવાને કીધું ને, કામ વાસનાથી પોતે નિવૃત્ત થયેલો છે. આ બધી ચીજોમાંથી કેવી રીતે આપણે નિવૃત્તિ મેળવવી, કેવી રીતે આપણે વિરક્તિનું શસ્ત્ર પાવરફુલ બનાવવું, અને એવી રીતે વિરક્તિના શસ્ત્ર વડે આ ભૌતિક દુનિયાનું જે વૃક્ષ છે આપણે એને કાપી નાખવું. એટલે કે આસ્તે આસ્તે બધી આપણે ઇન્દ્રિય તૃપ્તિના વિષયો જે છે આપણે ઓછા કરવાના છે, એના ઉપર કાબુ મેળવવાનો છે. તો એ જ આપણને બહુ મદદરૂપ થઈ શકે છે. બાકી બધું અત્યારે જોઈએ તો આ જે ભૌતિક જગતમાં જે છે, આ બધા જે કહેવાતા સંબંધો, કહેવાતું સુખ, કહેવાતો આનંદ, કહેવાતું આપણે કહીએ ને કે એવી અલગ અલગ જે આપણે વાસના હોય છે, સંગ્રહ વૃત્તિ હોય છે, બધું જેના ઉપર આપણે બહુ પ્રભુત્વ મેળવવાની કોશિશ કરીએ છીએ, એનાથી આપણને કોઈ ચીજ લાભ થતો નથી. અને આ ચીજ થોડી ઘણી આપણે લેવલ 1 માં ડિસ્કસ કરેલી બી છે. હવે આપણે 8મા શ્લોકમાં ભગવાન આપણને આપણી માઇગ્રેશન પ્રોસેસ બતાવે છે. એટલે કે આપણે જ્યારે આ જગતમાં છીએ અને આ શરીર આપણે આ દેહ છોડશું, ત્યારે આપણી જે આત્મા જે છે આપણી સાથે શું શું લઈ જાય છે, અથવા તો કેવી રીતે એક શરીરમાંથી બીજા શરીરમાં પોતે પ્રવેશે છે. એટલે કે એ જર્ની આપણને હવે ભગવાન આપણને બતાવે છે. તો 8મા શ્લોકમાં કહે છે કે જેવી રીતે પવન સુગંધને એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય છે, સરસ મજાની કમ્પેરિઝન આપીને બતાવે છે, તેમ જીવ આ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. એટલે કે જો મરતી વખતે જેમ ભગવાન આપણને 8મા અધ્યાયમાં બતાવ્યું ને કે જે ઈચ્છાઓ એના મનમાં રહેલી હોય છે એવું જ એ શરીર પ્રાપ્ત કરે છે. તો એ શ્લોક અને આ શ્લોકને તમે કનેક્ટ કરજો તો તમને સરસ રીતે સમજાઈ જશે કે કેવી રીતે આપણો આત્મા જ્યારે એક દેહ છોડે છે અને બીજા દેહમાં પ્રવેશે છે, ત્યારે એની સાથે શું લઈ જાય છે. તેના માટે ભગવાને પવનને આપણને કમ્પેરિઝન આપે છે.
જેમ કે આપણે માની લો કોઈ ગુલાબના બગીચા પાસે ઉભેલા હોઈએ તો ત્યાંથી જે પવન આવતો હોય, પવનમાં શું છે પોતાની કોઈ સુગંધ ન હોય, પણ ઈ જ્યાંથી પસાર થાય ને એની સુગંધને પોતે પોતાની સાથે કેરી કરે. એટલે કે ગુલાબના બગીચા ઉપરથી પસાર થતો હોય તો સરસ મજાની ગુલાબની સુગંધ વાળો પવન આપણને આવે, ત્યારે આપણે ત્યાં પાસે ઉભા હોઈએ તો આપણે ખબર પડી જાય કે જો આ પવન જે છે ગુલાબના બગીચા ઉપરથી આપણે લહેરી રહ્યો છે અને ત્યાંથી પસાર થયેલો ને આપણને આવે છે. તો આવી રીતે જેમ પવન એની સાથે ગુલાબના બગીચાની સુગંધ લઈ ગયો અને થોડા આગળ જઈને સુગંધ બધાને પ્રસરે છે અથવા તો ફેલાવો કરે છે અને ફરીથી પાછી કોઈ બીજી સુગંધ મેળવી, પાછું માની લો કોઈ ગટરના પાણીની સુગંધ મેળવી તો એની સુગંધ પોતાની સાથે લઈ લે છે અને એ લઈને પાછો આગળ વધે છે અને ફરીથી પાછો માની લો કોઈ ત્યાં સરસ મજાનું નદીનું આપણે સરસ મજાનું વહેતું પાણી હોય તો શીતળતા એટલે ઠંડો પવન થઈ જાય છે અને એ રીતે પાછો આગળ વધે છે. તો આવી રીતે આપણી આત્મા પણ છે ને નિરંતર યાત્રા કરતી જ રહેશે, કરતી જ રહેશે, કરતી જ રહેશે. હોઈ શકે ક્યારેક આપણે સત્વગુણમાં હોઈએ, ક્યારેક રજોગુણમાં હોઈએ કે તમોગુણમાં હોઈએ, જે આપણા મનમાં મળતી વખતે વિચારો હોય, જે આપણા બધા કર્મો કરેલા હોય, એટલે કે જેમ પવન આ રીતે બધું પોતાની સાથે કેરી કરીને આગળ વધતો જાય છે, વધતો જાય છે, વધતો જાય છે, એમાં આપણી આત્મા પણ શું છે એક શરીર છોડીને બીજા શરીરના યાત્રા પોતે કરતી જ જાય છે. ક્યારેક પ્રાણીનું શરીર મળે, ક્યારેક પશુનું મળે, ક્યારેક પક્ષીનું મળે, ક્યારેક જળચર પ્રાણીનું મળે, ફરી પાછું મનુષ્યનું મળે, કાંઈ પણ મળી શકે છે આપણે. એટલે કે જેવા વિચારો, જેવા કર્મ, જેવા ગુણો, એમાં આપણે મૃત્યુ પામીએ એ બધી ચીજ આપણે નિર્ધારિત કરે છે આપણને. એટલે કે છે કે આ પ્રમાણે, એટલે કે આજે આપણી સરસ રીતે આપણે જે સમજ્યા કે કેવી રીતે આપણી આત્મા શું શું પોતાની સાથે કેરી કરે છે, તે એક શરીરને ધારણ કરે છે અને પછી તેને ત્યાગીને બીજું શરીર ગ્રહણ કરે છે. એટલે કે કેવું શરીર મળશે એ પણ આપણને ભગવાને ઓલરેડી 14મા અધ્યાયમાં બતાવ્યું કે જો સત્વગુણમાં આપણે મૃત્યુ પામીએ તો ઉચ્ચતર લોકમાં જઈએ આપણે, જે લોકો અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરેલી હોય છે, અને જો તમો ગુણમાં મૃત્યુ પામીએ તો ભગવાન કહે છે કે નીચે નરક લોકમાં જાય છે અથવા તો પશુ યોની પ્રાપ્ત થાય છે. તો એ કેવી રીતે થાય છે એ પણ અહીંયા ભગવાન હવે આ શ્લોકમાં બી આપણને સરસ રીતે ક્લિયર કરે છે. હવે પછી ભગવાન આપણને 9મા શ્લોકમાં બતાવે છે કે આ પ્રમાણે જીવ બીજું સ્થૂળ શરીર ધારણ કરીને અમુક પ્રકારના કાન, આંખ, જીભ, નાક તથા સ્પર્શેન્દ્રિય, ત્વચા પ્રાપ્ત કરે છે. એટલે કે આપણી 5 જે જ્ઞાનેન્દ્રિયો હોય છે એ પ્રાપ્ત કરે છે. તો આના સંદર્ભમાં જુઓ, આપણને માની લો એકવાર અત્યારે મનુષ્ય જીવન મળેલું છે તો મનુષ્ય જીવનમાં પણ શું છે આપણી જે બધી 5 ઇન્દ્રિયો હોય ને આપણા મોઢા ઉપર અથવા તો આપણા મસ્તક ઉપર હોય. આપણે જેમ કે અહીંયા જ આપણી આંખો હોય, કાન હોય, મોઢું હોય, ત્વચા હોય, આપણે જીભ હોય, નાસિકા હોય, બધું હોય આપણે. અને આપણા મન, આપણે એટલે કે અંદર આજુબાજુ આપણે જે સૂક્ષ્મ રૂપમાં છે મન, બુદ્ધિ અને અહંકાર, બુદ્ધિ પણ આપણા મગજમાં રહેલી હોય છે, મન પણ આપણે એવી રીતે રહેલું હોય છે. આ રીતે આપણે એને આજુબાજુ એક જ સમૂહ આપણે કહી શકીએ કે બધું જોડાયેલું હોય છે. એવી રીતે તમે બીજા કોઈ પણ જીવને લઈ લો, માની લો કૂતરાનું શરીર લઈ લો, તો કૂતરાના શરીરમાં પણ તમે જો એનું જે મોઢું હોય ને એમાં જ આ બધી 5 ઇન્દ્રિયો રહેલી હોય. કોઈ હાથીનું શરીર લઈ લો એમાં પણ મોઢામાં જ આ બધી 5 ઇન્દ્રિયો રહેલી હોય. એટલે બાકીનો જે નીચેનો ભાગ જે છે આપણે એ એક અલગ પ્રકારનો હોય, પણ બાકી બધી ઇન્દ્રિયોનો જે એક સમૂહ છે, ક્લસ્ટર છે આપણે, એ આવી રીતે એક જૂથમાં અથવા તો એક જગ્યાએ પોતે રહેલો હોય છે. તો એ જ અહીંયા ભગવાન આપણને કહે છે કે આ પ્રમાણે બીજું સ્થૂળ શરીર ધારણ કરીને અમુક પ્રકારના બધું ગ્રહણ કરીને પોતે પ્રાપ્ત કરે છે કે જેમને મનની આસપાસ જૂથમાં એકત્ર રહેલા છે. એટલે કે બધી આવી રીતે કે મોઢાની આસપાસ બધું આપણે ભેગું થયેલું હોય છે અને એ રીતે તે ઇન્દ્રિય વિષયોના એક વિશિષ્ટ સમૂહને ભોગવે છે. એટલે કે આવી રીતે પછી એના ઇન્દ્રિયોના વિષયો પણ શું છે અલગ અલગ હોય છે. જેમ કે માની લો મનુષ્ય હોય તો મનુષ્ય હોય એને કોઈ પોતાની વિજાતીયનું આકર્ષણ વધારે હોય. એટલે કે માની લો પુરુષ હોય તો એને સ્ત્રીનું આકર્ષણ હોય, સ્ત્રી હોય તો પુરુષનું આકર્ષણ હોય. પણ હવે એ પુરુષ અને સ્ત્રી, એટલે કે કૂતરો હોય તો એ કૂતરો પુરુષ અને સ્ત્રીને જોવે તો એને આકર્ષણ ન થાય, પણ એ કૂતરો પાછો કૂતરીને જોવે તો એને કે આકર્ષણ થાય. એટલે કે બધાનું શું છે અલગ અલગ રીતે પોતે જે વિશિષ્ટ સમૂહ જે છે એ પ્રમાણે એને ભોગવવાની ઈચ્છા હોય છે. આ રીતે જસ્ટ એક દાખલા રૂપમાં લીધું કે આવી રીતે બધા મનુષ્યને શું હોય છે, કોઈ ચીજ વસ્તુઓને જે આકર્ષણ હોય, ત્યારે કૂતરાની બધી ચીજ વસ્તુનું આકર્ષણ ન હોય. આજે તમે કોઈ મોબાઈલ કૂતરાને આપો તો કૂતરો શું કરે, ઉપાડીને પાછું ફેંકી દે ને બીજે. એ કઈ થોડી ના વાપરવાનું હોય મોબાઈલ. તો કે આજકાલના વખતમાં એમ નથી કહેવાતું, કૂતરા લોકો વાપરતા થઈ જાય ત્યારે. પણ ડેફિનેટલી હવે જેમ કે મનુષ્ય લોકોને શું હોય, કોઈક એક જગ્યાનું બહુ આકર્ષણ થઈ જાય તો એવી રીતે એ લોકોને પણ શું છે અલગ અલગ. જેમ કે આપણે હિરણના આપણે જોઈએ છે ને, આપણે ભરત રાજાને હિરણનું આકર્ષણ થઈ ગયું છે, તો હિરણને શું છે ભરત રાજાનું આકર્ષણ થયું હતું તો કે નહોતું થયું ને. હિરણને શેનું આકર્ષણ હતું તો કે ભાઈ તો જંગલમાં જાય ને બીજા પશુઓ સાથે ને વધે, એટલે કે આગળ, એટલે કે બંનેના આકર્ષણ જુદા જુદા હતા આપણે. તો આ રીતે ભગવાન કહે છે કે ઇન્દ્રિય વિષયના એક વિશિષ્ટ સમૂહને ભોગવે છે.
હવે પછી 10મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે કે મૂર્ખ મનુષ્યો સમજી શકતા નથી કે જીવ પોતાના શરીરને કેવી રીતે છોડી દે છે. એટલે કે કોણ મૂર્ખ છે? તો કે જેને આ બધું આત્મજ્ઞાન નથી, એ જ મૂર્ખ છે. બસ. કારણ કે આત્મજ્ઞાન જ્યાં સુધી મનુષ્ય નથી મેળવ્યું ને ત્યાં સુધી આપણે કહી શકીએ પશુની જિંદગી જીવે છે. એ મનુષ્યની જિંદગી જીવતો જ નથી આપણે. કારણ કે મનુષ્ય જીવન પ્રાપ્ત કરીને સૌથી પહેલું જ્ઞાન તો એ જ મેળવવાનું છે ને કે આપણી ઓળખ, આપણે કોણ છીએ, ક્યાંથી આવેલા છીએ, આપણે શું કામે આવેલા છે, એની સાથે કેવી રીતે જોડાયેલા છે. જો આ મનુષ્ય જીવન મેળવીને પ્રાપ્ત ન કરે તો એનામાં અને પશુમાં કોઈ ફરક જ નથી, આપણે કહી શકીએ. એટલા જ માટે કહે છે અને મૂર્ખ મનુષ્યો સમજી શકતા નથી કે જીવ પોતાના શરીરને કેવી રીતે છોડે છે. તેમજ એ પણ સમજી શકતા નથી કે પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ તેઓ કેવા પ્રકારનું શરીર ભોગવે છે. કારણ કે જો આપણે ત્રિગુણી માયામાં, એટલે કે ગઈકાલે 14મા અધ્યાયમાં ભગવાને આપણને ટેસ્ટ પણ આપણને આપેલી છે કે આપણે પોતાનો કયા ગુણોમાં જીવીએ છીએ ને કેવી રીતે આપણે પારખી શકીએ. કોણ કહેશે મને સતોગુણને આપણે કેવી રીતે પારખી શકીએ? ભગવાન શું ટેસ્ટ, કઈ ટેસ્ટ કહે છે આપણને? આપણે સતોગુણમાં છીએ પારખી કેવી રીતે શકીએ આપણે? હરે કૃષ્ણ. આપણે આધ્યાત્મિક જ્ઞાન મેળવીએ એ પણ કહી શકાય. હંમેશા કહી શકાય, ભગવાનના બરોબર. ખ્યાલો આવે, ભગવાનના વિશેના 14મા ખ્યાલો આવે. ઓકે, સારા પણ કર્મ પ્રેફરન્સીસ, શું? આપણા ટેસ્ટ, આપણા પ્રેફરન્સીસ. રજોગુણ અને આપણે તમોગુણને પરાસ્ત, રજોગુણને તમોગુણને પરાસ્ત કરે ને એટલે આપણે સત્વગુણ તરીકે જાણી શકાય. એ તો બરાબર છે, પણ સત્વગુણની ટેસ્ટ શું આપી ભગવાને? કેવી રીતે આપણે પારખી શકીએ? તમને ખ્યાલ હોય તો મેં બ્લડ ટેસ્ટ કરાવી અને બધું એક્ઝામ્પલ આપેલો હતો. એવી રીતે આપણા બોલવા સત્વગુણને ચાલવાનું પારખી રહેણી કરણી, હા. અરે સંતોનો સંગ, રહેણી કરણી, બોલી. ઠીક છે પ્રભુજી, આ બધું બરાબર કહો છો, પણ ભગવાને શું આપણને ટેસ્ટ આપી છે? બોલો. સુખ 14મા જ્ઞાન અધ્યાયમાં ભગવાને વૈરાગ્ય, જે બતાવ્યું. હા, સુખ જ્ઞાન વૈરાગ્ય, ના માતાજી, સુખના સંગ બહુ વડે કરીએ. અને જ્ઞાનના સંગ વડે. આ બધું બરાબર છે, જવાબ સાચા છે, સત્વગુણની ટેસ્ટ છે. ભગવાનને જે સંદર્ભમાં આપણને ટેસ્ટ આપી નહીં મને કહો. તમારો જવાબ ખોટા નથી. સોનું અને પથ્થર બે સમાન લાગે એવું? ના, એ તો આપણે ગુણાતીત વ્યક્તિના લક્ષણ હતા. દરેક જીવોને એક સરખી રીતે જોવે સમાન દ્રષ્ટિથી. ઓકે, ભગવાનને શું ડેફિનેશન આપી 14મા અધ્યાયમાં એના સંદર્ભમાં મને કયો, જણાવો. તમારા બધાના જવાબ સાચા, બરાબર. દરેકના આત્મામાં પરમાત્માને જોવું. પણ ઓકે, રમેશ પ્રભુજી પણ એ જ કીધું, બરાબર. ના, પણ ભગવાનની ડેફિનેશન ત્યારે નથી આપી. સત્વગુણ સુખ અને જ્ઞાનને આગળ વધારે. હા, એ પણ બરાબર, એનું રિઝલ્ટ થયું. પણ ટેસ્ટ શું? પારખવા કેવી રીતે સત્વગુણને? આપણે સત્વગુણમાં છીએ. બહુ સરસ મજાની ડેફિનેશન આપી હતી ભગવાને. સાચો અને ખોટો ની એકદમ પરખ રાખે. ગુણી ઓકે, મનુષ્ય પરલોકમાં જાય છે અને ના, તમોગુણી એ તો એનું આગળની ગતિ માટે ભગવાને કીધું હતું. સત્વગુણને પારખવા માટે ભગવાને કઈ ટેસ્ટ આપી આપણને 14મા અધ્યાયમાં? હરે કૃષ્ણ પ્રભુજી. જય માતાજી. બોલો. માણસ જ્યારે એકલો હોય ને જે એની પ્રવૃત્તિઓ કરે એના આધારે અને એના બોલી ઉપરથી ખ્યાલ આવે છે. ના, એકલો હોય ને જે હવે જો પોતે હવે તમને ઇન્દ્રિયોને એના આધારે. હવે જો તમને બધાને છે ને હું થોડી ઘણી હિન્ટ આપું છું. ચાલો હવે મને કહો, આ શ્લોકમાં જેનો જવાબ બી આવેલો છે. સત્વગુણમાં રહેલો મનુષ્ય ઉપાર્જનમાં પ્રયત્ન કરે, જ્ઞાન માટે, નોલેજ માટે એફર્ટ્સ કરે. ઓકે. ના, એ પણ નથી. ઓકે, ચાલો આપણે લઈએ, આપણી પાસે સમય ઓછો છે. તો જો ભગવાન 14મા અધ્યાયમાં સત્વગુણની ટેસ્ટ આપણને શું કહે છે? જેના શરીરના 9 દ્વાર જે છે એ જ્ઞાનથી પ્રકાશિત થયેલા છે, એ સત્વગુણમાં પ્રસ્થાપિત થયેલો છે. યાદ આવ્યું? રાઈટ રાઈટ, 11મો શ્લોક. યસ પ્રભુજી. હા, તો પછી બોલો, બરાબર છે કે નહીં? અમે તમને હિન્ટ આપી, તો અહીંયા ભગવાન શું કહે છે? પરંતુ જેની આંખો આપણે 9 દ્વારમાં આવી ગઈ ને, એટલે આંખો હિન્ટ હતી તમારે. એટલે કે ડેફિનેટલી પછી વિજયા માતાજીએ જ્ઞાનને કેપ્ચર કર્યું, પણ એને આંખોને જો કેપ્ચર કરી તો 9 આપણે દ્વારની સાથે કનેક્ટ થઈ જતા, અને 9 દ્વારની સાથે પછી આપણે જ્ઞાનથી પ્રકાશિત થયેલા હોય. એટલે અહીંયા ભગવાન એક આંખ સિમ્બોલ તરીકે એમાંથી પિકઅપ કરે છે, જે ભગવાન આપણને આગલા શ્લોકોમાં સમજાવ્યું 14મા અધ્યાયમાં, કે જે મનુષ્યના
નવે 9 દ્વારો જે છે જ્ઞાનથી પ્રકાશિત થયેલા હોય એ આ બધી જે સતોગુણમાં હોય છે એ સમજી શકે છે. તો એના એપ્લિકેશન પાર્ટ તરીકે તો અહીંયા ભગવાન આપણને કહે છે ને કે પરંતુ જેની આંખો એટલે 9 દ્વારમાંની એક આવી જ ગઈ આપણે જ્ઞાનથી કેળવાયેલી હોય છે. ભગવાને જ કીધું 9 દ્વાર આપણે જ્ઞાનથી પ્રકાશિત થયેલા હોય છે. એટલે કે જ્યારે આવી રીતે જ્ઞાન કેળવેલું હોય છે તો તે આ સર્વ જોઈ શકે છે. શું જોઈ શકે છે? તો કે ભાઈ માણસ પોતાનો જીવ જ્યારે છોડે છે ત્યારે એને આ બધું જ્ઞાન જોડે કેળવેલું હોય તેને ખબર પડે છે કે ભાઈ હું કેવી રીતે અત્યારે મારો જીવ છોડી રહ્યો છું. બાકી તમે સાયન્સ ગમે તેટલો પ્રયાસ કરી લે, ગમે તેટલા એના કે ને કે ડેડ બોડીને અથવા જો જે મરવાની છેલ્લી ઘડીએ હોય બધી જગ્યાએ બાંધીને રાખે, સારા મજાના કેમેરા ગોઠવીને રાખે, સારા મજાના સાઉન્ડ ડિટેક્ટર રાખે, સારા મજાના વાઇબ્રેટર ડિટેક્ટર રાખે કે કાંઈ બી ચીજ જરાક વાઇબ્રેટ થાય તરત ખબર પડી જાય. આવી ગમે તેટલી ટેકનોલોજી વાપરે પણ કોઈ જોઈ નથી શકવાનું કે ભાઈ આત્મા ક્યારે એમાંથી નીકળી ગઈ. પણ જેનું જ્ઞાન આવી રીતે કેળવાયેલું હોય છે, જેના 9 દ્વારા આવી રીતે જ્ઞાનથી પ્રકાશિત થયેલા હોય છે, એ સમજી શકે છે એટલીસ્ટ કે ભાઈ મારી આગલી ગતિ શું થવાની છે. અને થોડુંક ઓર આપણે જ્યારે ડિટેલમાં હશે ને સમય હશે ત્યારે લેશું ને કે આવા બે ચાર એવા બધા દાખલાઓ છે તમારે કે એના ઉપર બહુ મોટું સંશોધન થયેલું છે અને એનો પુનઃજન્મ પણ એને ક્યાં થાય છે ને એને પોતાનો પાછલો જન્મ પણ બધું યાદ રહે છે. તમારે ઘણી બધી એના ઉપર સારા એવા સંશોધન થઈને એના એક્સપેરિમેન્ટ થયેલા પુસ્તકો પણ એના ઉપર છે આપણે કે જે પોતે સમજી શકે છે કે હું કેવી રીતે મારી આગલી ગતિ થશે અને આગલા જન્મમાં પણ પછી એટલે કે નેક્સ્ટ બર્થમાં પણ એ સમજી અને ખબર હોય છે, પોતાનું જ્ઞાન યાદ હોય છે કે ભાઈ મારો પાછલો જન્મ શું હોય છે. આપણે એની એ બધું છે જ્યારે ડિટેલમાં ટાઈમ મળશે ક્યારેક લેશું. પણ અહીંયા કહેવાનું તાત્પર્ય એ છે કે જે માણસ આવી રીતે સતોગુણમાં પ્રસ્થાપિત થયેલો હોય છે ને એ થોડું ઘણું એને હિન્ટ મળે છે, સમજી શકે છે કે ભાઈ હું કેવી રીતે મારો જીવ છોડી રહ્યો છું અથવા તો મારી આત્માની જે ગતિ શું છે કેવી રીતે થવાની છે. આપણે હવે પછી આજના સંદર્ભમાં આપણે છેલ્લા શ્લોકમાં 11મા શ્લોકમાં લેશું તો ભગવાન કહે છે આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા પ્રયત્નશીલ અધ્યાત્મવાદીઓ બધું સ્પષ્ટ રીતે જોઈ શકે છે. આ બધી ચીજ છે. તો અહીંયા જો આત્મ સાક્ષાત્કારમાં પ્રસ્થાપિત થવાનો મતલબ શું તમને ખ્યાલ હોય તો લાસ્ટ ક્લાસમાં આપણે જે આપણે બ્રીજ ક્લાસ લીધેલો તેમાં આપણે આત્મસંયમ સમજ્યા હતા. તો આપણે આત્મસંયમ એટલે કે આત્માની સાથે આપણે જોડાવાનું છે પોતાની અને આવી રીતે વધારે ને સત્વગુણમાં આપણે પ્રસ્થાપિત થઈએ ને તો આપણને આ જન્મમાં છે ને આત્મ સાક્ષાત્કાર થઈ શકે છે. આત્મ સાક્ષાત્કારની અનુભૂતિ આપણે કેળવી શકીએ છીએ અથવા તો એવી રીતે ભગવાનને આપણી પોતાની અંદર આપણે અનુભવ કરી શકીએ છીએ. ભગવાનની આપણે સાથેની સાથે વાતચીત કરી શકીએ છીએ, ભગવાનની સાથે આપણે સંવાદ કરી શકીએ છીએ, ભગવાનની સાથે આપણે ઉઠી બેસી ખાઈ પીને બધું કરી શકીએ છીએ. આવી અનુભૂતિ છે ને આપણને થાય છે અને આવી અનુભૂતિ થવી, આવી સમજણ સુધી કેળવી જઈએ, પહોંચી જઈએ, એ જ આપણે કહી શકીએ કે આત્મ સાક્ષાત્કાર છે. બાકી આત્મ સાક્ષાત્કાર એવું નથી કે ભાઈ આપણે પોતાની અંદર આત્મા બહાર કાઢી આપણે માઇક્રોસ્કોપમાં આપણે જોવાની, એ આત્મ સાક્ષાત્કાર નથી. આત્મ સાક્ષાત્કાર એ જ કે આપણી પોતાની જાતને આપણી આત્મા સાથે જોડાવાની છે અને એની સાથે આપણે જોડાઈને એની સાથે વાતચીતો, ઉઠવા બેસવાની, ખાવા પીવાની બધી પ્રક્રિયા આપણે કરી શકીએ અથવા તો એવી અનુભૂતિ કરી શકીએ, એ જ આત્મ સાક્ષાત્કાર છે. એટલે કે જે આવા જ્ઞાનમાં પ્રસ્થાપિત થયેલો છે અને જેની 9 ઇન્દ્રિયો આવી રીતે જ્ઞાનના પ્રકાશથી કેળવાયેલી છે એ આ બધી ચીજો પોતે જોઈ શકે છે. પરંતુ જેમના મન વિકસિત થયેલા નથી, જેના બધું જ્ઞાન નથી, જેના બધી સમજણ નથી, જેમના બધું કઈ આચરણ બી નથી અને જેઓ આત્મ સાક્ષાત્કારમાં સ્થિત બી થયેલા નથી, તેઓ પ્રયત્ન કરવા છતાં પણ જોઈ શકતા નથી કે શું થઈ રહ્યું છે. એટલે કે ડેફિનેટલી એ લોકોને કોઈ દી કઈ ખબર જ નહીં પડે. ગમે તેટલો સાયન્સનો આશરો લઈ લે કે ગમે તેટલા બીજા પ્રયત્નો પણ પોતે કરી લે, કોઈ ચીજ આ ચીજ એને સમજાશે જ નહીં. જ્યાં સુધી પોતે ભગવાનની સાથે પોતાની આત્માની સાથે જોડાય નહીં ત્યાં સુધી એના આત્મ સાક્ષાત્કાર સુધી પહોંચી જ નહીં શકે. તો આ રીતે આપણે અહીંયા 11 શ્લોક કવર કમ્પ્લીટ થાય છે. 2 પાર્ટ બાકીના 9 શ્લોક છે આપણે આવતીકાલે લેશું. પાંચાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શીલ પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. ઓકે જી દર્શના માતાજી, આપનો હેન્ડ રેઝ છે, જલ્દી પૂછી લ્યો થોડોક જો શોર્ટમાં હોય તો. નહીં હા તો પછી પ્રભુજી, આપણે તમે બુક કહેતા હતા ને એનું ખાલી નામ જોતું હતું મારે. બુકનું નામ જોઈએ તમારે? ઓકે ચાલો તમને બુક દેખાડી દઉં.